कर स्वरूप यथार्थ जग का जो किया उपकार है उसके लिए जिन वाणी माँ को वंदना शत बार है वंदना शत बार है वंदना शत ओम नमः सते आत्म बने परमात्मा हो शांति सारे देश में है देश ना सर्वोदयी महा वीर के संदेश में महावीर के संदेश में अग्यारमी अने बारमी अग्यार अने बारमी गाथाओनू संधिनो प्रवचन एक आ स्वाध्याय प्रवचन एवो के जेमा 11 ने 12 बन्ने गाथाओनी लगभग टाइम ड्यूरेशन बन्ने ने सरखो रह्यो लगभग 9-10 पाना सुधी अग्यारमी गाथा नो जे बाकी नो भावार्थ नो अंश हतो एनी वात लीधी अने पछी एक 12 नंबर नी गाथा चालू करी 113 नंबर थी एनो स्वाध्याय छे एटले आप जोई शको छो 8, 8.5, 9 लगभग 9 पाना छे 11मी गाथा ऊपर अने त्यार बाद 12मी गाथा ऊपर नो जे प्रवचन छे एना माटे आप जोई शको छो 6:17, 7:75 એટલે આ સંધિ નો પ્રવચન છે સંધિ કાળ જેને કહીએ ને 11 અને 12 બંને ગાથાઓનો બેઉ ગાથાઓની ભૂતાર્થ અને અભૂતાર્થના સંદર્ભમાં જે વિવક્ષાઓ છે અપેક્ષાઓ છે વિશેષ ધ્યાનમાં લેવા જેવી છે 11મી ગાથામાં ઉત્થાનિકામાં અમૃતચંદ્રાચાર્ય એમ કીધું વ્યવહાર અનુસરણ કરવા લાયક નથી વ્યવહારો ન અનુસર્તવ્યો એમ સંસ્કૃતમાં લખ્યું છે તમારી પાસે મૂળમાં હોય તો જોઈ શકો છો વ્યવહાર કેમ કે 8મી ગાથામાં મ્લેચ્છ નો દાખલો આપીને એમાં વાત કરી પરમાર્થ હી એક કહેવા લાયક છે પરમાર્થ એવ એકો વક્તવ્ય જો વ્યવહાર અભૂતાર્થ જ છે 7મી ગાથામાં એનો નિષેધ કરી આવ્યા ને તો પછી પરમાર્થ એક જ કહેવું જોઈએ વ્યવહારની તો પછી જીનવાણીમાં વાત જ ન હોવી જોઈએ એટલે ભેદરૂપ તો 8મી ગાથામાં કહે છે કે અનાર્ય ભાષા વિના અનાર્યને સમજાવી ન શકે એમ વ્યવહાર વિના એટલે ભેદની ભાષા વિના પરમાર્થનો ઉપદેશ શક્ય નથી 8મી ગાથા છે છતાં 9મી ગાથામાં પછી એનો દ્રષ્ટાંત કે વ્યવહાર જે છે પ્રતિપાદક કેવી રીતે છે
श्रुतथी खरे जे शुद्ध केवल जाणतो आ आत्मने लोक प्रदीप करा ऋषि श्रुत केवली तेने कहे। श्रुत ज्ञान सौ जाने जिनो श्रुत केवली तेने कहे, सौ ज्ञान आत्मा होई ने श्रुत केवली तेती कहे। एम करीने श्रुत केवली नो आमा दृष्टांत आपीने शास्त्र ज्ञान थी अभेद रूपे ज्ञायक मात्र शुद्धात्मा ने जाने छे ते श्रुत केवली छे, ये परमार्थ छे। वळी जे सर्व शास्त्र ज्ञान ने जाने छे तेने पण ज्ञान ने जाणवाथी आत्मा ने जाण्यो, कारण के ज्ञान छे ते आत्मा ज छे। एवी रीते ज्ञान अने ज्ञानी नो भेद कहेनारो व्यवहार तेने पण परमार्थ ज कयो। एम करीने व्यवहार नो प्रतिपादकपणु अने निश्चय नो प्रतिपाद्यपणु, एनी वात नवमे अने दसमी गाथा ने टीका अने भावार्थ में समझाय। हवे अग्यार ने बार गाथा बन्ने नु नेचर, बन्ने नी प्रकृति, बन्ने नी अपेक्षाओ आपड़ा मगज में भरी राखवी जोईए बरोबर। जो हूँ बे टूंक वात करू छु बे वाक्यों में, अग्यारमी गाथा में एम कहे छे व्यवहार अनुसरवा लायक नथी, आटली ज वात छे अग्यारमी गाथा। अने बारमी गाथा में कहे छे छता पण कोक कोक ने व्यवहार अनुसरवा लायक छे। बारमी गाथा में ई कहे छे जो समयसार ग्रंथ तमारी पासे जो हसे तो जो जो वो ज आ मगज में बेसे, मूल समयसार ग्रंथ साथे राखो, नहीं तो प्रवचन नो जे पुस्तक छे समयसार वैभव ई साथे राखो तो ज आ विषय ख्याल में आवशे, अन्यथा ख्याल में नहीं आवे। ख्याल लगजो 11मी गाथा नी उत्थानिका में एम कीधु, जो गुजराती में अर्थ वाँचो छो, पहला एम कयु हतु के व्यवहार ने अंगीकार न करो। पहला एटले क्या? आना पहला एटले 11मी गाथा नी वात करे छे, तो एना पहला क्या? आठमी गाथा मा छेल्ले कीधो हतो ब्राह्मण म्लेच्छ ने म्लेच्छ नी भाषा मा भेद करीने समझावे, छता ब्राह्मण ने म्लेच्छ पनु अंगीकार न करवो जोई, समझाय छे? एवी रीते व्यवहार अनुसरवा लायक नथी एवी वात आठमी गाथा मा कही आव्या। म्लेच्छ पनु अनुसरवा लायक नथी, एमा तो संस्कृत मा तो एटलू सरस लख्यू छे, तो तुमने आचार्यनी भाषा में कहूँ अथ च ब्राह्मणो न म्लेच्छितव्य, न म्लेच्छितव्य ब्राह्मण ने म्लेच्छपना नो अंगीकार न करवो जोईए। इति वचनात् व्यवहार नयो न अनुसर्तव्य, क्या जो छो बताए तुम लोगों, जुओ छो के नहीं? समय सार छे बताए पास? हाँ, तो क्या जुओ छो एम पूछू छु, ક્યાંથી હું વાંચી સંભળાવું છું? નહીં, મને ગાથા નંબર બોલો, મને કઈ દેખાય નહીં અહીંથી। આઠ નંબરની ગાથાનો છેલ્લો અંશ ટીકામાં છેલ્લે લખ્યું છે, જો ઇતિ વચનાત્ વ્યવહાર નયો ન અનુસર્તવ્યો, હા છે। અને ગુજરાતીમાં પણ જો નીચે જોવું હોય તો કે વ્યવહાર નહીં પણ મ્લેચ્છ ભાષાના સ્થાને હોવાને લીધે परमार्थ नो प्रतिपादक होवाती, जो परमार्थ नो प्रतिपादक होवाती व्यवहार नए स्थापन करवा योग्य छे। अजय गुरुदेव श्री बड़ी बात नहीं करी, प्रवचन सार नी चरणान योग नी बड़ी बातो, हाँ एक बात हूँ वच्चे पूछो आप सौ ने सांभळो, अपने जिनागम नो व्यवहार तो बेन शैला बेन जिनागम मा आवतो व्यवहार तो बधुं हे देखाय छे, अभूतार्थ देखाय छे, પણ નરક નિગોદ નું જે કારણ છે લોક વ્યવહાર એને તો આપણે 24 કલાક છાતી સરસો વળગીને બેઠા છીએ। હા, હું આપને પૂછું પ્રવચન સાર ની 93 નંબર ની ગાથા ની ભાષામાં, મનુષ્ય વ્યવહાર ને આપણે છાતી સરસો ભેટીને નથી બેઠા? હા, જેટલી આપણને ઉઠમણા ની મહેમા આવે છે સ્વાધ્યાય નો એટલો મહેમા આવે છે? બોલો મીનાબેન, પ્રાર્થના સભા અને ઉઠમણાની જેટલો આપણને મહેમા આવે એટલો સ્વાધ્યાયનો મહેમા આવે? હા, લગ્નના અને સુખના અને દુઃખના લોક વ્યવહારના કાર્યોની કિંમત કેવડી અને સ્વાધ્યાયને મહેમા કેવડો આપણે વિચાર તો કરો।
तो लोक व्यवहार रूप मनुष्य व्यवहार तो छाती है अपने वर्गाड़ी बैठा छे એમાં જરાય આપણે નહીં જરૂર તો પડે જ ને, હા મોડું તો દેખાડવું પડે ને, અહીંયા સિમંદર ભગવાનને મોડું દેખાડવું ના પડે, ગુરુદેવને મોડું દેખાડવું ના પડે. એટલે આ અભૂતાર્થ અભૂતાર્થમાં પણ આપણી ભેદ રેખા તમે જુઓ, હા લેતીમાં દેતીમાં લોક વ્યવહારની બાબતોમાં નહીં ખોટું લાગી જશે, અને પછી હા એનો દિલ દુખાશે, આખી દુનિયાનો ટેન્શન માથે લઈને બેઠા છે. લોકસંજ્ઞા કહેવાય એને, લોકસંજ્ઞા. તો એ લોકસંજ્ઞા જે છે એ અભૂતાર્થ છે કે ભૂતાર્થ છે બોલો, અગિયારમી બારમી ગાથામાં બોલો બતાવો. મહાઅભૂતાર્થ છે ને, મહાઅભૂતાર્થ, જેને માટે 413 નંબરની ગાથાનો છેલ્લો સંપર્ક આજે સંદર્ભ જે ગુરુદેશ્રી આપ્યો 10-1 મિનિટ સુધી. અનાદિ રૂઢ વ્યવહાર મૂળ અને પ્રૌઢ વિવેક વાળો જે નિશ્ચય છે એમાં અનારૂઢ, ભાષા જો ભાષા કેવી છે, પ્રૌઢ વિવેક વાળો એમાં પૂરેપૂરી મેચ્યુરિટી છે, પ્રૌઢતા છે, કોઠાસૂજ. પ્રૌઢ એટલે કોઠાસૂજ, ધ્યાન ગયું આપ સૌનું? પ્રૌઢ વિવેક વાળો ગુરુદેશ્રી ધ્યાન અવલો આવ્યો પણ દાખલો, પ્રૌઢ કક્ષા, પ્રૌઢ ક્લાસ. સોનગઢમાં ત્યારે બપોરમાં જે વિશેષ કક્ષાઓ ચાલતી પ્રૌઢ ક્લાસ કહેવાતી. પ્રૌઢ વિવેક વાળો પરમાર્થ જે છે નિશ્ચય છે એમાં અનારૂઢ છે, એના રથ પર સવાર નથી થતા. હા ક્રિયાના રવાડે સવાર થાય, કોઈક યાત્રા માટે ઉપડે તો 500 લોકોની લાઈન લાગી જાય, અમને લઈ જાઓ અમને લઈ જાઓ. સ્વાધ્યાયમાં લાઈન લાગે છે, ગુરુદેવશ્રીના સ્વાધ્યાયમાં આવનારની લાઈન લાગે છે. હા યાત્રા કરવી છે, સ્વાધ્યાય નથી કરવું. હમણાં હું કહું ને કે આવતા રવિવારે આપણે સોનગઢ જઈશું, બસ કરીને 5 મિનિટમાં બસ ફૂલ થઈએ. આ અનાદિરૂઢ વ્યવહાર મૂળ આ જીવને દ્રવ્ય કર્મ રસ જીવડા, બાહ્ય ક્રિયાઓનો એટલો રસ છે. એ બાહ્ય ક્રિયાઓ, બાહ્ય ક્રિયાઓમાં પણ સ્થૂળ ક્રિયાઓ, આ બધું બહુ ઠોસ વિષય ચાલે છે. 11મી ગાથા, 12મી ગાથા, 413મી ગાથા. એટલે વ્યવહારનું આમાં એમ કીધું કે વ્યવહારને સ્થાપન કરવા યોગ્ય છે, તેમજ બ્રાહ્મણે મ્લેચ્છ ન થવું એ વચનથી તે અનુસરવા યોગ્ય નથી. ભેદરૂપ વ્યવહાર અનુસરવા યોગ્ય નથી, હોય ભૂમિકા પ્રમાણે હોય. અરે આખો ચરણાન યોગ વ્યવહાર નહીં નો વિશેષ. આખો ચરણાન યોગ એટલે શ્રાવકાચાર અને શ્રમણાચાર. કયા બે શબ્દો બોલ્યા પહેલા બેન? આ ગંભીરતા છે આમાં બહુ. આખો શ્રાવકાચાર, શ્રાવકાચાર એટલે શાસ્ત્ર ની વાત નથી કરતો. 11 પ્રતિમા હોય અને 12 વ્રત હોય, હા દેવ પૂજા, ગુરુ પાસે, સ્વાધ્યાય, સંયમ, તપ, ત્યાગ, દાન, ઈ જેટલો જે કઈ છે બધો શ્રાવકાચાર. અને 28 મૂળ ગુણો નું પાલન, હા વિદેહ ક્ષેત્ર ની યાત્રા, આવીને પરમાગમો ની રચના, કોન્નુર માં સાધના, ખ્યાલમાં આવ્યું? એ બધો શ્રમણાચાર છે. કુંદાદ્રીમાં સમાધિ, એ જેટલું જે કઈ છે બહારનો એ શ્રાવક શ્રમણાચાર. શ્રાવકાચાર અને શ્રમણાચાર એને 12મી ગાથામાં શબ્દ વાપર્યો અપરમ ભાવમાં સ્થિત. પરમ ભાવ એટલે ઊંચા નિર્વિકલ્પ શુદ્ધોપયોગ પદે જે નથી એમાંથી છૂટી જે નીચે આવ્યા છે એને કહેવાય અપરમ ભાવ. એને હું જયારે હમણાં સાંભળતો હતો મને એક વિચાર આવ્યો, 12મી ગાથા જયારે શરૂ કરી એટલે બહુ ધ્યાનથી સાંભળતો હતો, જાણી જોઈને કે ગુરુદેવશ્રી અપરમ ભાવનો અર્થ શું કરે છે. કર્યું તો અદભુત જ, અપરમ ભાવ એટલે જે તે સમયે આવતો જ વ્યવહાર.
પીછલી કક્ષા આના માટે ત્રીજો કળશ થોડુંક વાંચજો. તો ત્રીજો કળશ એટલે સમય સારનો ત્રીજો કળશ, એનું થોડુંક વાંચન કરો. યાદ આવે છે ત્રીજો કળશ શું છે? સમયસાર પટાચો લઈને બધા. પ્રજ્ઞાબેન સમયસાર ક્યાં બતાવો તો છે ને? એમાં કાઢો ત્રીજો કળશ, કાઢો શરૂઆતમાં જો ત્રીજો કળશ. કળશ ટીકા સમયસાર આ બધું સાથે રાખીને બેસજો એટલે તો મજા આવશે. એમાં એમાં પર પરિણતિ હેતુર મોહ નામનું ભાવાર્થ એવું લખ્યું છે કે અનાદિ કાળથી મોહ કર્મ ને લીધે મારી પરિણતિ કલ્માસિત છે. જે મારી પરિણતિ કલ્માસિત છે એનું નામ અપરમ ભાવ. શું સમજાય છે? થોડુંક હું હિંમત કરું, હા આપ લોકો જવાબ આપશો એવી અપેક્ષાથી. આચાર્ય કુંદકુંદ દેવ વિદેહ ક્ષેત્રે ઉપડ્યા, નિર્વિકલ્પ અવસ્થામાં કે સવિકલ્પ અવસ્થામાં? સવિકલ્પ અવસ્થામાં. ગુણસ્થાન કયો હતો? વિદેહ ક્ષેત્રે જયારે જાય છે, વિદેહ ક્ષેત્રના વિકલ્પો, હા ત્યાં બેસવાનું, ત્યાં સાંભળવાનું, ત્યાંથી આવીને અહીંયા પરમાગમોની રચના કરવાની, એમાં ગુણસ્થાન કયો? નિયમથી છઠ્ઠો, બરાબર. અચ્છા સંજ્વલન કૃષ્ણ મંદ ઉદય, મંદતર ઉદય, મંદતમ ઉદય, સૂક્ષ્મ લોભ નો ઉદય, કેવો ઉદય? એક શબ્દ જાણી જોઈને મેં બોલ્યો નહીં હમણાં. આ મંદ, મંદતર, મંદતમ આમાંથી એક પણ વિકલ્પ છે ને તમે બોલશો એ ખોટો. સંજ્વલન કષાય નો તીવ્ર ઉદય હોય છે ત્યારે વિદેહ ક્ષેત્ર ની યાત્રા બને છે. સંજ્વલન કષાય નો તીવ્ર ઉદય છઠે, મંદ ઉદય સાતમે, મંદતર ઉદય આઠમે, મંદતમ નવમામાં, અને સૂક્ષ્મ લોભ નો ઉદય દસમા. એ બધું સંજ્વલન નો સામ્રાજ્ય છે અને અગિયારમાં પણ સંજ્વલન દબાયેલો છે. કેદી કરણાની વાંચ્યું, હા અપરમ ભાવ નો અર્થ સમજવા માટે આ ગુણસ્થાનની પરિપાટીનો જરી સરખો ખ્યાલ હોવો જોઈએ. ઉદયશ્રી તો દાખલો ચોથા ગુણસ્થાન વાળાનો આપ્યો. ચોથા ગુણસ્થાન વાળાને હોય કે નહીં શુભ ભાવ, અનુભવ છે કે નહીં? એને અનુભવે છે, પરલક્ષી પરિણામે છે. પરલક્ષી પરિણામ જે એને જે તે સમયે જાણવામાં આવે છે એનું નામ જાણેલો પ્રયોજનવાન વ્યવહાર અપરમ ભાવમાં સ્થિત. કઈક સમજાય છે? અગિયારમી બારમાં બારમી ગાથાની સંધિ. અગિયારમી ગાથામાં એમ કહે છે ઉથાનિકામાં, ફરીથી જો અગિયારમી ગાથામાં, મેં દસમી ગાથા સુધીનો બધો વિષય તો વાંચી સંભળાવ્યો તમને, આઠમી નું પણ વાંચ્યું, દસમી નું પણ વાંચ્યું, હવે અગિયારમી નું જો નીચે પાન નંબર 22 છે નીચે. પહેલા એમ કહ્યું હતું કે, પહેલા એમ કહ્યું હતું એટલે આઠમી ગાથામાં, વ્યવહાર નહીં ને વ્યવહારને અંગીકાર ન કરવો, પણ જો તે પરમાર્થનો કહેનાર છે તો એવા વ્યવહારને કેમ અંગીકાર ન કરવો? હા કુતો વ્યવહાર નયો ન અનુસરત, એવો પ્રશ્ન છે સંસ્કૃતમાં. જો પાના નંબર 22 ઉપર, વ્યવહારને અનુસરવા લાયક કેમ નથી? ઇતિચેત એટલે એવું પૂછવામાં આવે તો અમે જવાબ આપીએ છીએ કે બધો જ વ્યવહાર અભૂતાર્થ છે. ખ્યાલમાં આવ્યું? અને દેશી દોધ શુદ્ધ નવો ભૂતત્વ, અને ભૂતાર્થ જ એકમાત્ર છે પરમાર્થ, એવી રીતે શુદ્ધ નહીં ભૂતાર્થ છે એવો ઉપદેશ આપવામાં આવેલો છે. ભૂતાર્થ અને અભૂતાર્થ ની વ્યાખ્યા અગિયારમી ગાથામાં કેમ, એનો હેતુ આપ્યો જો નીચે બીજી લીટીમાં. ભૂતાર્થ ને આશ્રિત જીવ સુદૃષ્ટિ નિશ્ચય હોય, ભૂતાર્થ ને આશ્રિત જે જીવ હોય છે તે જ સમ્યક દ્રષ્ટિ હોય છે. ખ્યાલમાં આવ્યું? અભેદ એક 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 વાત કરો, પ્રયોગ કરી જુઓ. સમયસાર ને ભૂલી જાઓ, આ ગાથાઓને ભૂલી જાઓ, આ પ્રકરણને ભૂલી જાઓ,
द्रव्य में आ विश्वमा मारे माटे परमार्थ भूतार्थ विद्यमान कोण छे? बोलो एनो जे जवाब आवशे ई आ 11मी गाथा। सगा वाला क्या सुधी आवशे? वादीप सिंह सूरी लख्यू छे स्मशान सुधी। शू कीधु? सगा वाला क्या सुधी आवशे? बोलो प्रकाश कुमार, प्रकाश भाई बोलो। हा माठा दिवसों में कोण साथ आपसे? बधी बधी ने पोताना मावतर, पाड़ोसी तो भागी छूटसे। हा समझाई छे? अपनी घरे जो कोरोना आवे ने पाड़ोसी तो रजा लेने 8-15 दिवस फरवा उपड़ी जसे। आ संसार नो स्वरूप, वैयावृत्ति नहीं करे आवी ने। खरेखर अपना जीवन में साधर्मी साथे नी अपने फरियादो तो होय, पण साधर्मी साथे नो वात्सल्य क्या सुकाई गयो छे आपणो? साधर्मी साथेनी फरियादो लाख छे अपनी पास, पण साधर्मी प्रत्ये सहानुभूति क्या जाय छे अपनी? हा छे, गुजरी गया, मरी गया, ये तो पूछो। ये माटे नथी, केम के चरणान योगनी कोई पद्धति ज नथी अपना जीवन। અને એ ચરણાન યોગ, શ્રાવકાચાર, શ્રમણાચાર છે બધો જ અભૂતાર્થ નહીં નો વિષય, પણ છે કે નહીં? એટલે જ મેં ગઈકાલે કીધો હતો, એ અભૂતાર્થ નો વિષય અને અભૂતાર્થ ની ભૂમિકા, એ પર્યાય ની ભૂમિકા, એ વ્યવહાર ની ભૂમિકા, એ રાગ ની ભૂમિકા જો ન હોત તો આપ જે જુઓ છો ને મારી પાછળ ઢગલા બંધ, એ જીનવાની એક કે આપણી પાસે ન હોત। समझो आचार्य कुंद देव भरत चक्रवर्ती नी जेम दीक्षा लीधा बाद स्वरूप मां लीन थई गया होत अने केवल ज्ञान नी प्राप्ति करी होत तो 84 पाहुड आपणने क्या मळत? समय सार कोण आपत आपणने? हा ये अभूतार्थ हे छे, अभूतार्थ हे छे, अभूतार्थ हे छे, एम बोल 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 करवा पहला ई कई भूमिका मां केवी रीते छे एनो ख्याल होवो जोईए। સમજાય છે? વ્યવહાર હે છે, અભૂતાર્થ છે, એમ બોલવું બહુ સહેલું છે, સમજાય છે? પણ જયારે રેમડેસિવિર માટે દોડાદોડી કરવી પડે ને ઓક્સિજન ના બાટલા માટે, ત્યારે એને ખબર પડે કે એ નિમિત્તો અને એ સંયોગોની કિંમત કેવડી છે। બહારમાં વ્યવહારે વ્યવહાર રૂપે એક મંત્ર યાદ રાખજો, ટોડરમલજી સાહેબે લખ્યું છે બહુ સરસ, સાકર ખાવાથી ગધેડો મરી જાય તો સજ્જન તો સાકર ખાવાનું તો નહીં મૂકે ને। હા એમ સમયસારાદી ગ્રંથોનો અભ્યાસ કરવાથી કોક નિશ્ચયાભાસી થઈ જાય તો નિશ્ચયાભાસના પીકથી, ભયથી નિશ્ચયનો પરમાર્થનો અભ્યાસ તો ન મૂકવાનું ને। સમજાય છે? તો આ 11મી ગાથા એ કહે છે બસ તારો સ્વભાવ ભાવ ઈ ભૂતાર્થ છે, બાકી બધું અભૂતાર્થ છે। ભાઈ અભૂતાર્થ ના બોલ તો ગઈકાલે 3જી ગાથા થી અહીંયા કહી હતી। પરદ્રવ્ય નું અભૂતાર્થ પણ 3જીમાં, વિષય ભોગોનું કામ ભોગ બંધન નું અભૂતાર્થ પણ 4થીમાં, પર્યાય ભેદો નું અભૂતાર્થ પણ 6મી, ગુણ ભેદો નું અભૂતાર્થ પણ 7મી। મારો પ્રશ્ન જ એ છે, આપણને ગુણભેદ લાગે, એ અભૂતાર્થ લાગે, પર્યાય ભેદો અભૂતાર્થ નથી? અસમાન જાતિ પર્યાયો સાથે જે વળગણ છે આપણી 24 કલાક, એ અભૂતાર્થ પણ નથી? હા ધંધો વ્યાપાર લોક વ્યવહાર લોક સંજ્ઞા સાંભળ્યું ગઈકાલ રાત્રે શું કીધું તમે? અરે આ 3 લોકના નાથની સાથે અમારે ઉઠવું બેસવું છે અને એમની પદ્ધતિ પરંપરા સાથે આપણા વિચારો સંકળાયેલા છે, એ આપણા માટે અહોભાગ્યની વાત છે। મારી ઘરે કોઈ કરોડપતિ આવે છે કે નહીં,
કરોડપતિ ને ત્યાં મારે ઉઠવાનું બેસવાનું છે કે નહીં, ધિકાર છે આવા વ્યવહાર. હમણાં નરેન્દ્ર મોદી આપણે ગુજરાતમાં આવી જાય, રાજકોટમાં આવી જાય, અને આપણે જે એરિયામાં રહેતા હોય આપણી શેરીમાંથી પણ પસાર થાય ને, તોય આપણે ફેસબુકમાં વાતો ચલાવીએ. અમારે તો નરેન્દ્રભાઈ હારે તો બહુ ઊંચું બેસવું છે, અમારી શેરીમાંથી પસાર થયા. તારે શું શેરી સાથે લેવું દેવું છે? આ લોકો આ જીવને કરોડપતિઓ સાથે પરિચય વધારવો છે, સંબંધો વધારવો છે. અહીંયા 11મી ગાથા કહે છે, તારા ગુણ ભેદ સાથેનો સંબંધ પણ અભિમાન છે. કોનો અભિમાન લઈને ફરવું છે તારે? હા, અમારે તો એની હારે બહુ જ બને, અને ઈ તો અમારે આવે અને જાય અને ઘરે ઉઠે. ઘરે તારા બાપ નું ક્યાં છે? એ ઈંટ અને પથ્થર નું બનેલું છે. પહેલા ઈ આપણે સમજીએ તો આ 11મી અને 12મી ગાથા સમજાય. છેલ્લા બેન, દુનિયાનો અભૂતાર્થ પણ તો છૂટતું નથી આ જીવ. એટલે જ ગઈકાલે જે મેં અભૂતાર્થ ના જે બધા તબક્કા કીધા હતા બધા, હા, ઉપચરિત વ્યવહાર. ભારત દેશ મારો છે, ગુજરાત અમારો છે, રાજકોટ અમારો છે, ગામ મારો છે, ઘર પરિવાર મારો, એ ઉચ્ચરિત અસદભૂત વ્યવહાર નહીનો વિષય. બોલો, એમાં 24 કલાક ખાતા પીતા ઉઠતા બેસતા સપના સેને આવે? બોલો બોલો પ્રકાશભાઈ. હા, વહેલી સવારે સમજો આપણે પાકા સૂર્યવંશી 9 વાગે ઉઠીએ, સવારે 3 વાગે કોક આવીને જગાડે અને પૂછે, બોલો તમારા સંતાન કેટલા છે? ભૂલી જવાય છે એક સંતાન કે બે સંતાનની જગ્યા? ને મારા તો 5 સંતાન છે, એવું ભૂલાય છે કોઈ દી? કે નિદ્રાધીન અવસ્થામાં પણ ઉપચરિત અસદભૂત વ્યવહાર નહીનો વિષય કેવો કોઠે પડેલો છે. હા, પોતાની ઉંમર કેવડી થઈ, નાનાની ઉંમર કેવડી થઈ, અને કેટલા દિવસના થયા, અને કેટલા વાગે જન્મ્યા હતા, બધું આગળ પાછળ બધું અવગ્રહ ઈહા અવાય ધારણા. હા, નાની દીકરી તો 6 વાગે જન્મી હતી, અને મોટી તો 7 વાગે જન્મી હતી, અને 7:02 જન્મી હતી, અને ફલાનું થયું, ઢીકણું થયું. આ જીવને યાદ નથી રહેતું એવું નથી. રસ વાળો વિષય બધો યાદ રહે છે. કેવળ આજે બેવકૂફી ની વાતો કરે છે, ગાંડપણું છે આ. અમને યાદ નથી રહેતો, તને રસ નથી. હા, તને રસ નથી, રુચિ નથી, માટે તને યાદ નથી રહેતો. ધંધા અને વ્યાપાર અને પૈસા અને વ્યવહાર અને લેતી દેતી ઉર્દેશી નથી કેતા. ઓલા ત્રિપટ્ટીનું કેવું જ્ઞાન રહે છે યાર, કેટલાનો માલ આવ્યો અને કેટલાનો વેચાણો અને કેટલાનો હજી બાકી છે. અહીંયા પેઢીએ બેઠો બેઠો કહે. આનું નામ છે વ્યવહાર મૂળ. 413 નંબરની ગાથા, અનાદિ રૂઢ વ્યવહાર મૂળ, એ અભૂતાર્થ મૂળ, વ્યવહાર મૂળ એટલે. અને પ્રૌઢ વિવેક વાળો નિશ્ચય પર અનારૂઢ, એટલે ભૂતાર્થ પર નો અનારૂઢ. મેં હમણાં લગભગ 8-10 દિવસ પહેલા મેં અર્થ કર્યો હતો, આરૂઢ શબ્દ કેમ વાપર્યું છે? તો રથ ઉપર સવાર થવાનું થાય ને, રથ ઉપર સવારી કરે. હા, આરૂઢ એટલે આ ભૂતાર્થ ના રથ પર બેસતો જ નથી. આને તો બીક લાગે છે, ક્યાં ક્યાં તત્વ વધારે પડતું સાંભળશું તો સમ્યક દર્શન થશે, સમ્યક દર્શન થઈ જશે તો મોક્ષે જવું પડશે. આને તો બીક આની છે, એટલે એને કશાયના રંગો પણ બરાબર રાખવા છે, આય બરાબર રાખવા છે. શ્રમ જોઈએ ભાઈ. આ કઈ ગણતરી ઘડિયાળ મૂકીને ગણતરી કરીને કલાક બે કલાકમાં પતી જશે એવું આ કામ નથી. હા, ગુરુદેવશ્રી તો હજી 45 વર્ષ જીવ્યા હોત ને, તો બીજા 45 વખત સમયસાર ઉપર વ્યાખ્યાનો કર્યા હોત. તો 11મી ગાથામાં વ્યવહાર અભૂતાર્થ છે, અનુસરણ કરવા લાયક નથી. કેમ નથી, શું નથી, એ બધી વાત. એમાં ભાવાર્થમાં જે વાત આવી, એમાં જે 3 પોઈન્ટ હતા, હું એની વાત કરું છું. જુઓ, જેની ચર્ચા આજે ગુરુદેવશ્રી કરી છે, પ્રાણીઓને ભેદરૂપ વ્યવહારનો પક્ષ તો અનાદિકાળથી છે. આ પહેલો પોઈન્ટ ભાવાર્થમાં વચ્ચે, અને એનો ઉપદેશ પણ બહુધા સર્વ પ્રાણીઓ પરસ્પર કરે છે. થોડુંક આના ઉપર ધ્યાન આપજો, હું તમને થોડુંક પાછળનો એક પ્રકરણ યાદ કરાવું છું. બેનો જુઓ, હો તમે લોકો,
એનો ઉપદેશ પણ બહુધા સર્વ પ્રાણીઓ પરસ્પર કરે છે. થોડુંક આંખ બંધ કરીને યાદ કરો. આવો એક સ્ટેટમેન્ટ આ પહેલા આ તો જયચંદજી છાવડા સાહેબ લખે છે, ભાવાર્થમાં જયચંદજી છાવડા સાહેબે લખ્યું છે બરોબર. પણ આવી જ વાત ચોથી ગાથામાં આચાર્ય અમૃતચંદ્રે લખ્યું છે. આ 11મી ગાથાનો ભાવાર્થ ચાલે છે. હું તમને ચોથી ગાથાની વાત કરું છું. શું ચોથી ગાથામાં લખ્યું છે? કાઢો, ચોથી ગાથાની ટીકા કાઢો. જો આ ચોથી ગાથાની ટીકામાં એવું લખ્યું છે, હા જો, પરંપરા આચાર્યત્વમ આચરતો. આ ભાષા છે અને આનો ગુજરાતીમાં અર્થ નીચે લખેલો છે કે પરસ્પર આચાર્યપણું પણ કરે છે. બસ આટલો જ મર્મ આમાંથી કાઢો. આપ કામ ભોગ બંધન ની કથા અંગે એકબીજાને ઉપદેશ આપે છે કે હા, ઘરે એસી લઈ આવ્યો તો પાડોશીને કહે છે કે પાડોશીના મોઢામાં પણ પાણી આવે છે કે નહીં? કામ ભોગ બંધન ની કથા અંગે પણ પરસ્પરમાં આચાર્યપણું કરે છે. એને આ 11મી ગાથાના ભાવાર્થમાં લખ્યું. ભેદરૂપ જે વ્યવહાર છે એનો પક્ષ અનાદિનો છે નંબર એક, અને પરસ્પરમાં પણ ઉપદેશ એનો જ કરે છે. હલો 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 હલો, તીર્થયાત્રા નથી આવું તમારે? હા ચલો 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 ચલો, તમે રહી જશો. દાન દેવાની બાબતમાં, લોક વ્યવહારની બધી બાબતોમાં, હા જીવને એવું લાગે કે આપણે બહુ મોટો ધર્મ કરીએ છીએ, પણ એ વ્યવહાર મૂળતા છે કે નહીં? એમાં જો ધર્મની બુદ્ધિ છે તો. એટલે પરસ્પરમાં, ફરી પાછો 11મી ગાથાનો ભાવાર, હા, પ્રાણીઓને ભેદરૂપ વ્યવહારનો પક્ષ તો અનાદિકાળથી જ છે અને એનો ઉપદેશ પણ બહુધા, જો બહુધા સર્વ પ્રાણીઓ પરસ્પર કરે છે. ઉપદેશી જો બે દિવસથી આ ઉપદેશક પણ એવા મળ્યા, શું કરે જીવ નવી. હા ઉપદેશ દેનારા પણ એ જ આપે. તમે આ પુસ્તકમાં પૈસા આપો, તમે આ મંદિર બને છે એમાં પૈસા આપો. હા ભલા જસાણી ભાઈ ને નતું કીધું, નાથુરામ શાસ્ત્રીએ, ઇન્દોરવાળાએ, આજથી 60-65 વર્ષ પહેલાની વાત કરું છું, ગુરુદેવશ્રીની હાજરીમાં એને કીધું કે ઓહો, તમે તો રાજકોટમાં મંદિર બનાવો છો, તમે તો એક બે ભાવ પછી મોક્ષે જાશો. જસાણી ભાઈએ શું કીધું? અમે માનતા નથી અને અમારા ગુરુ અમને કોઈ દી આવું કહેતા નથી. સમજાય છે? બધાને ખ્યાલમાં આવે છે કેટલો વ્યવહારનો પક્ષ છે? એવી વિચિત્ર માન્યતા છે આ જીવની, વિચાર કરો. હા એટલે આ બે પોઈન્ટ કે સર્વ પ્રાણીઓ પણ પરસ્પર કરે છે ઉપદેશ પણ. હવે ત્રીજી વાત, વળી જીનવાણીમાં પણ વ્યવહારનો ઉપદેશ શુદ્ધ નયનો હસ્તાવલંબ જાણી. હસ્તાવલંબ એટલે ટેકો. આ વાત ક્યાંથી આવી ખબર? આ વાત આ ત્રીજા કળશ માંથી જ આવી છે. આ ત્રીજા કળશ નો જ અર્થ અહીંયા કરેલો છે. ત્રીજો નહીં, અંત હસ્તાવલંબ. ચોથો કળશ જો, ચોથો કળશ. અપરમ ભાવ એટલે પ્રાક પદ, પૂર્વ પદો માં સ્થિત ઇહ નિહિત પદાનામ અંત હસ્તાવલંબ. જો એક પ્રશ્ન પૂછું, સાંભળો પ્રકાશભાઈ, તમને હું એમ કહું, પ્રકાશભાઈ તમને હું સોનાની લાકડી આપીશ, તમે એના ટેકે ટેકે મંદિરે આવશો? સોનાનું તો આપશો તો લેશો તો ખરા જ, પણ નિયમ એટલો
ઘરેથી ઘરડાની જેમ એના ટેકે આવવું પડશે, એટલે આખા ગામને બતાવવું પડશે કે અમે ઘરડા થઈ ગયા છે. અરે ઘડપણ કોને ગમે, હાથમાં લાકડી કોને ગમે, એનું પણ એક વખત મનોવિજ્ઞાન કીધું હતું અહીંયા. ઘણા ઘરડા એવા હોય, એટલે વૃદ્ધ એવા હોય, વડીલો એવા હોય, લાકડીના ટેકે આવે, લાકડી બહાર મૂકે, અંદર ભલે ડોલતા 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 આવે પણ બેસી, પછી ઉભા થાય કલાક પછી, પછી ડોલવા લાગે, પછી કોક ને ખબર હોય એની લાકડી બહાર છે, લાકડી લઈ આવીને હાથમાં, મારે કઈ જરૂરત નથી, ઓકે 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 ઓકે, ફાઇન ફાઇન ફાઇન. કેમ કે લાકડી ગમતી નથી, ટેકો ગમતો નથી. હા, એના પાછળનું કારણ શું છે કે અમે હજી વૃદ્ધ થયા નથી, અમારે લાકડીની જરૂરત નથી. એમ અહીંયા કહે છે, તને અપરમ ભાવ ગમવું ન જોઈએ, તારે તો પરમ ભાવમાં સ્થિત થવું જોઈએ ને. હા, એટલે આ હંત હંત એટલે ધિકાર છે. બહુ બહુ સરસ વાત છે. કોઈ એવો રોગ આવેલો હોય, બીમારી આવી હોય, ઘરમાં આપણે પત્ની હોય, બાળકો હોય, નોકર ચાકર હોય, હાથ પકડીને બાથરૂમમાં લઈ જાય, હાથ પકડીને ઉભા કરે, બેસાડે, પણ ગમે નહીં, સમજાય, લાચારી લાગે કે નહીં, એમાં પોતે પોતાનું કરે સ્વાભિમાન. બહુ સરસ વાત છે. અંત હસ્તાવલંબ, એ આના પછી આવશે, 12મી ગાથા પછી 5મો જે કળશ છે, 4થો કળશ, એના પછીનો 5મો કળશ, એમાં એ બધી વાત આવશે. તો 11મી ગાથાની તો વાત થઈ, 12મી ગાથામાં હવે કહે છે એ વ્યવહાર નહીં પણ, સોરી સોરી, અહીંયા થોડુંક જો, કે જીનવાણીમાં પણ વ્યવહારનો ઉપદેશ શુદ્ધ નહીંનો હસ્તાવલંબ જાણીને બહુ કર્યો છે. કે હસ્તાવલંબમાં પણ બહુ મર્મ છે. હસ્તાવલંબ નો મર્મ એટલો જ છે, બસ એ હોય છે. જો સાંભળો, આપણે પગથિયે ચડતા હોય તો કિનારા ઉપર જે આખું સ્ટીલ નો પાઇપ વગેરે મૂકેલ છે ને, આપણે ઓર્ડર આપેલો ને, અમે મંદિરે આવશું, પગથિયા ચડશું, એટલે તમે એની વ્યવસ્થા તમે કરજો. સર્વેને માટે સુરક્ષા કવચ રૂપે કિનારા ઉપર સ્ટીલ નું જે ફ્રેમિંગ કરીને મૂકેલ છે કે નહીં, અને એકોએક ચાલનારા જેને જરૂરત પડે એના ટેકે પગથિયા ચડે અને પગથિયા ઉતરે. પોઈન્ટ સમજાય છે? એ હોય છે, બસ વાત પૂરી. ભૂમિકા પ્રમાણે 12 વ્રત, ભૂમિકા પ્રમાણે દયાદાન આદિકના ભાવ, અરે ભૂમિકા પ્રમાણે તને ભગવાનના દર્શનના ભાવ. સાંભળજો, એક બહુ ગજબની વાત કરું છું. ભગવાનના દર્શનના ને દર્શનના જ ભાવમાં તને જો ધર્મ લાગતું હોય તો તું નિશ્ચિત, તું વ્યવહારાભાસી, અને દર્શન કરવાના ભાવે ન આવે તો તું નિશ્ચયાભાસી. શું કીધું? પોઈન્ટ સમજાણું? કેટલાકને સમજાતું નથી, મૂંઝાય છે. હા, અમે ભગવાનના દર્શન કરશું ધર્મ થશે, ભગવાનના દર્શન કરશું ધર્મ થશે, તો એ ભેદરૂપ વ્યવહારનો પક્ષ અનાદિનો છે, વ્યવહારાભાસ છે. અમારે કઈ દર્શન ની જરૂરત જ નથી, અમારો તો દેહ રૂપી દેવાલયમાં જ ભગવાન બિરાજમાન છે, અમે તો અંદરમાં બેસીને જ કરશો, અમે તો 8-15 દિવસમાં એક વખત દર્શન કરશો. આ તારી શ્રાવકની ભૂમિકા વિરુદ્ધ છે, એટલે તું નિશ્ચયાભાસ છે આ તારો. કેવું ગજબ નું! એક વાત સાંભળો હજી, અમે લોકો બોલાચાર ભણતા છેલ્લા બેન, ત્યારે કોઈ સરસ વાત કલ્પના બેને કરી હતી, કેટલા વર્ષો પહેલાની વાત, કે ખબર પડી કે ગામમાં કોઈ મુનિરાજ આવ્યા છે, ભાવલિંગી સંત ની વાત કરી, આચાર્ય કુંદકુંદ દેવ આવ્યા છે, સમજો નગરમાં આવ્યા છે, આપણને ખબર પડી, ઘર પરિવાર ધંધો વ્યાપાર બધું ત્યાં ને ત્યાં વીલું મૂકીને
जो आने एना दर्शन करवा माटे जवाना भाव न थाय तो समझी लेवानू हृदय में गुरु भक्ति नथी। का गुरुदेव श्री कोई पण श्वेतांबर ना स्थानकवासी ना साधु आवे तो पालेज में दौड़ी दौड़ी ने जता वयावृत्ति करवा माटे अने ओलो रातड़ियो हा आखो दिवस समय नहीं मळे ने कोण रातड़ियो बोलो कुंवरजी भाई रात्रे 8:30 पछी जाय एटले आखी शक्ति खर्चे धंधा व्यापार माटे अने जे काय जरी बचेलू होय ने नथी आपणे घर में रसोई बनी होय पेट भरी भरी ने आपणा घर ना बधा सभ्यो खाईए पछी जे काय थोड़ू घणू हा वधेलू होय वधु वधेलू घटेलू होय बचेलू होय ती पछी गौ माता ने ले तू पण खा एने आहार दान न कहेवाय। એમ આપણે સમયસર તો સમજવા માંગીએ છીએ પણ સમયનો દાન ક્યાં શું શું ખ્યાલમાં આવે છે? તો પછી સ્વાધ્યાય કરતા પછી બગાસા નહીં આવે તો શું આવે? નિંદર નહીં આવે તો શું આવે? એટલે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠ્યા બાદ જેવી રીતે મુનિરાજ ને સામાયિક આદિ હોય એવી રીતે અધ્યયન સ્વાધ્યાય હોવો જોઈએ। દુનિયાના કોઈ કામમાં એને કંટાળો નહીં આવે જેટલો કે શાસ્ત્ર સાંભળતી વખતે કંટાળો આવે। બગાસાનો તો જન્મસિદ્ધ અધિકાર છે, એને આવે આવે અને આવે જ, નિંદર તો આવે આવે અને આવે જ। કેમ? કેમ કે ભાવ ભાવમાં જ્ઞાનની વિરાધના કરી છે એટલે જ્ઞાનાર્જન વખતે એને તીવ્ર દર્શન દર્શનાવરણ કર્મનો ઉદય આવે। યાદ રાખજો, કાલે કે પરમ દિવસે મેં રાત્રે કીધો હતું, જો શાસ્ત્ર સાંભળતી વખતે આનંદ આવે છે તો સમજવાનું પુણ્યનો ઉદય છે। ટપો પડે નહીં પડે વસ્તુ જુદી છે, હા ખ્યાલમાં આવ્યું? હિન્દી સાહિત્યમાં એક નિરાલા કરીને એક કવિ થયા, સૂર્યકાંત ત્રિપાઠી નિરાલા, એનું ઉપનામ છે નિરાલા। બહુ ધોરણ 9 જ ભણ્યા છે પણ બહુ સારા એવા લેખક, કવિ અને લેખક। એ નાની ઉંમરના હતા, 9-10-11 વર્ષની ઉંમરના, ત્યારે એને કોઈક મિત્રે પૂછ્યું શું કરો છો, તો એટલું જ પૂછ્યું એનો જવાબ સામે। હવે ઊભા હતા કોઈ નદી કિનારે ઊભા છે તો નદી નું વહેણ જુએ છે, પણ એને જવાબ એવું નહીં આપ્યો। એને જવાબ આપ્યો, મેં આ ખુલા પ્રકૃતિ રૂપી મહાગ્રંથ ને વાંચું છું, જેના પાના તારા માટે ખુલા છે, જેના પાના મારા માટે ખુલા છે, પણ તમે જે પુસ્તકો વાંચો છો પરીક્ષામાં પાસ થવા માટે જી જાન લડાવીને તમે ચોપડી વાંચો છો, પણ આ જે મહાગ્રંથ વાંચું છું અને એ વાંચીને હું મહાપ્રાણવાન બનું છું। ખુલી ધરતી છે, ખુલી પૃથ્વી છે, તેમાંથી મને ઘણું બધું શીખવા મળે છે, હું તો માણું છું। પુસ્તકો વાંચવાની વસ્તુઓ ન હોય એને માણવું જોઈએ, આ સમયસર વાંચવાની વસ્તુ છે જ નહીં, આ તો માણવાની વસ્તુ છે। આવા થોડા શ્રેષ્ઠતમ વિચારો આપણા ચિત્તમાં હોવા જોઈએ। એટલે આમાં જીનવાણીમાં પણ હસ્તાવલંબ જાણીને વાત કરી, પણ એનું ફળ તો સંસાર જ છે। બોલો, પ્રવચન સારની ગાથા જે શ્વેતાંબરમાં પણ બહુ પ્રસિદ્ધ છે એની જેવી, મિથ્યા દ્રષ્ટિની બધી ક્રિયાઓ સફળ। આહા, સફળ એટલે 4 ગતિ 84 લાખ યોનિઓમાં ભટકવા માટે સફળ, અને સમ્યક દ્રષ્ટિ જ્ઞાનીની હર ક્રિયા અફળ। અફળ સેના માટે? હવે એને ગતિ ગતિનો બંધ નહીં થાય, અફળ શબ્દ વાપર્યું છે પ્રવચન સાર ગુરુદેવશ્રી કાઢીને વાંચો એટલે। અને એનો ઉપદેશ શુદ્ધ નયનો પક્ષ તો કદી આવ્યો નથી, અને એનો ઉપદેશ પણ વિરલ છે। આ આત્માની વાત, તત્વની વાત, મહા વિરલ વસ્તુ છે ભાઈ, ક્યાં ક્યાં છે
પછી ઉપકારી શ્રી ગુરુએ શુદ્ધ નયના ગ્રહણનું ફળ મોક્ષ જાણીને એનો ઉપદેશ પ્રધાનતાથી દીધો છે. શુદ્ધ નય ભૂતાર્થ છે, સત્યાર્થ છે, એનો આશ્રય કરવાથી સમ્યક દ્રષ્ટિ થઈ શકાય છે. આ બધી ચર્ચા ભાવાર્થની ગુરુદેવશ્રી લગભગ અડધી કલાકની પણ ઉપર આજે કરી, અને પછી બારમી ગાથા આજે શરૂ કરી. દેખે પરમ જે ભાવ તેને શુદ્ધ નય જ્ઞાતવ્ય છે, અપરમ ભાવે સ્થિતને વ્યવહારનો ઉપદેશ છે. અપરમ ભાવે સ્થિત, આમાં સુવર્ણનો બહુ સરસ દ્રષ્ટાંત આપશે. હા, અરે ઓરિજિનલ રિયલ ગોલ્ડ ન ખરીદી શકે તો બગસરાના બેન્ટેક્સ થી કામ નહીં ચલાવે. હા, પરમ ભાવમાં સ્થિત ન રહી શકે તો અપરમ ભાવમાં રહે, પણ સાધના તો ભૂતાર્થની દ્રષ્ટિએ કરે. મારે કોઈ વાત નથી કરવી. આજે પહેલો પ્રવચન આપણે સાંભળ્યો, હજી 8 પ્રવચનો છે. આ 12મી ગાથા ઉપર કુલ 9 પ્રવચનો ગુરુદેવશ્રીના થયા છે. આવતીકાલથી તો ટોપ ગેર ઉપર 12મી ગાથાનું આવશે. પછી એની જે કાંઈ અપેક્ષાઓ છે, જે કાંઈ વિશેષ ચર્ચાઓ છે, હા, એ બધી ચર્ચા આપણે ધીમે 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 આમાં કરશું. અત્યારનો સમય પૂરો, હું વિરામ લઉં છું. અને આ વાંચજો આગળ પાછળના બધા પ્રવચનો, વ્યાખ્યાનો, સ્વાધ્યાય, બધા થોડુંક જોવાનું, વારંવાર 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 વાંચવાનું, તો એનો આનંદ આવશે. તો આજે પ્રવચન સારનો એક સંદર્ભ અને સમયસારની 413મી ગાથાનો સંદર્ભ. અનાદિ રૂઢ વ્યવહાર મૂળ અને પ્રૌઢ વિવેક વાળો નિશ્ચય પર અનારૂઢ. આ જીવનમાં યાદ રાખવા જેવા છે શબ્દો. હા, કેવી રીતે વ્યવહારનો પક્ષ હોય છે. હા, અને ઓલી વાત નહીં પરમ દિવસે આપણે કરી હતી, હજી નિશ્ચયના પક્ષમાં નથી આવ્યો, એનો લક્ષ્ય નથી કરતો, એમાં દક્ષ ક્યાંથી હોય? દક્ષ જ ન હોય તો પ્રત્યક્ષ ક્યાંથી હોય? હા, એટલે આ બધી બહુ પ્રયોજનભૂત ચર્ચાઓ છે. બહુ એકાગ્રતા પૂર્વક, બહુ આત્માર્થતાને કેળવીને, આત્મકલ્યાણની ભાવનાથી આ વિષયોનો આપણે સંપાદન કરીએ, આત્મસાત કરીએ, એવી ભાવના સાથે વિરામ લઉં છું. નિજ નિધિ નિજ મે બતાઈ, યહ અનંત ઉપકાર હે ઉસકે લિયે, જિન વાણી માં કો વંદના શત બાર હે, વંદના શત બાર હે, વંદના શત બાર હે. હે જિન વાણી ભારતી, તો હિ જપો દિન રે, શરણા ગહે શું પાવે સુખ ચેન, જા વાણી કે જ્ઞાન તે સૂજે લો કાલોક, સો વાણી મસ્તક નવો સદા દેત હો ઢોક, સદા